Good morning, girls. The last topic of our subject, that is introduction to reporting. અહીંયા reporting નો introductory part છે એ લીધેલો છે. This is very small session અને આ છેલ્લું session છે. After that we'll cover only practical part which left behind. આપણે એક practical રહી ગયો છે જે હું તમને next session ની અંદર બતાવી દઈશ. In a data warehousing context, a report is a program that retrieves data from the data warehouse and present it to the user on the screen or on paper. આપણે ડેટા વેરહાઉસિંગના કોન્ટેક્સમાં વાત કરીએ તો રિપોર્ટ એક નાનકડું પ્રોગ્રામ જ છે, રાઈટ, વિચ કેન રિટ્રીવ ડેટા ફ્રોમ ધ ડેટા વેરહાઉસ, કે જે ડેટા વેરહાઉસની અંદરથી ડેટાને રિટ્રીવ કરી શકે છે એન્ડ ઇટ પ્રેઝન્ટ્સ ઇટ ટુ ધ યુઝર્સ in the form of screen or in the form of paper. આ જે રિપોર્ટ્સ છે એ એન્ડ યુઝર સુધી કેવી રીતે પહોંચી શકે છે? તો એન્ડ યુઝર્સ એને સ્ક્રીન પર પણ જોઈ શકે છે એઝ વેલ એઝ એન્ડ યુઝર્સ એની હાર્ડ કોપી પણ પ્રોડ્યુસ કરી શકે છે, રાઈટ. યુઝર્સ ઓલ્સો કેન સબસ્ક્રાઇબ ટુ ધીસ રિપોર્ટ્સ so that they can be sent to the users automatically by email at certain times or in response to events. આ ટાઈપના જે રિપોર્ટ્સ છે એનું સબસ્ક્રિપ્શન પણ હોય છે. તમને સબસ્ક્રિપ્શન આઈડિયા છે જ કે આપણે જેને મંથલી બેઝિસ ઉપર આપણને કોઈ ન્યૂઝ લેટર્સ મળતા હોય, દેન યરલી બેઝિસ ઉપર કે ક્વાર્ટરલી બેઝિસ ઉપર કોઈક મેલ્સ મળતા હોય, રાઈટ, કે જે તમને કંઈક રિપોર્ટ છે એ પ્રોવાઈડ કરતા હોય. તો યુઝર્સ એનું સબસ્ક્રિપ્શન પણ પે કરી શકે છે. તો એના બેઝિસ પર એને ઓટોમેટિકલી આફ્ટર સર્ટેન ઇન્ટરવલ્સ એ લોકોને ઓટોમેટિકલી આ ટાઈપના રિપોર્ટ્સ જે છે જનરેટ થઈને મળી જતા હોય છે. ઈમેલ થ્રુ મળી જાય ઓર એ હાર્ડ કોપીના ફોર્મેટમાં પોસ્ટ થ્રુ પણ આવી શકે છે, મળી શકે છે. અને આ જે મેલ છે એ જે ટાઈમનો સ્લોટ છે એના બેઝિસ ઉપર પણ જનરેટ થતા હોય છે એઝ વેલ એઝ ઇટ જનરેટ્સ ઇન રિસ્પોન્સ ટુ સમ ઇવેન્ટ્સ ઓલ્સો. કોઈ ઇવેન્ટ્સ એવી હોય કે જે ફાયર થાય ત્યારે એના રિસ્પોન્સમાં પણ આ ટાઈપના મેલ છે એ જનરેટ થઈ અને ઓટોમેટિકલી યુઝર્સ સુધી પહોંચી જતા હોય છે. The reports are built according to the functional specification. They display the DDS data required by the business user to analyze and understand business situations. આપણે we already discussed this point so many times in our previous sessions, right? તો ફરીથી એકવાર જોઈ લઈએ કે ડીડીએસની અંદર જે ડેટા અવેલેબલ છે એનું એનાલિસિસ કરવા માટે બિઝનેસ યુઝર્સને એના પરથી એનાલિસિસ કરવા માટે કે બિઝનેસની જે સિચ્યુએશન્સ છે એને સમજવા માટે રિપોર્ટ્સ છે એ જનરલી જનરેટ કરાતા હોય છે. ધ મોસ્ટ કોમન ફોર્મ ઓફ રિપોર્ટ ઇઝ અ ટેબ્યુલર ફોર્મ containing simple columns. Tabular form means in the form of table. જેવી રીતે તમને એક્સેલની અંદર સ્પ્રેડશીટ મળે છે એ જ ફોર્મેટ જે છે એ રિપોર્ટનું ફોર્મેટ હોય છે, રાઈટ. એની અંદર સિમ્પલ કોલમ્સ હોય છે. There is another form of report known as cross tab or matrix. These reports are like Excel pivot table કે જેની અંદર રો પણ header હોય અને column પણ header હોઈ શકે, right? Where one data attribute becomes the row, another data attribute become the column. I have already given one example of this type of table, that is your time table. Time table માં જોશો તો તમને રો હેડર છે એની અંદર ટાઈમ આપેલો હશે અને કોલમ હેડરની અંદર તમને ડેઝ આપેલા હશે, રાઈટ. તો દેટ ઇઝ કોલ્ડ pivot table. Each cell on the report contains the value corresponding to the row and column attribute. તમે ઇન્ડિવિજ્યુઅલ ડેટા જોશો તો that become less understandable or we can say meaningless. તમે કોલમ વાઇઝ હેડર ફોલો કરી અને જો કોઈ પણ સેલની વેલ્યુ જોશો તો તમને એનો મિનિંગ ક્લિયર થશે નહીં. તમારે શું કરવું પડશે, એનું કોરસ્પોન્ડિંગ રો એટ્રીબ્યુટ પણ ચેક કરવું પડે. then only you'll be able to understand the value of that particular cell. Data warehouse reports are used to present the business data to users, but they are also used for data warehouse administration purpose. આપણે અત્યાર સુધી વાત કરતા હતા કે જે બિઝનેસ પર્પસથી
જે એન્ડ યુઝર્સ આ ડેટાનો એનાલિસિસ કરે છે એના માટે જ આપણને રિપોર્ટ્સની જરૂર પડે છે. બટ નોટ ઓન્લી ફોર ધી એનાલિસિસ પર્પઝ, ડેટા વેરહાઉસનો જે ડેટા છે એ એડમિનિસ્ટ્રેશન પર્પઝથી પણ યુઝ થતું હોય છે. A report is defined by a query and a layout. Report છે એ કેવી રીતે જનરેટ થાય? It can be generated through the queries and through the layout. A query generally implies a restriction and an aggregation of multi-dimensional data. આપણી પાસે ડેટાબેઝની અંદર જે ડેટા અવેલેબલ છે એનું એગ્રીગેશન that we can find through queries. અને જે ડેટા આપણી પાસે રિપોર્ટના ફોર્મેટમાં આવે છે એના ઉપર આપણે query through restriction પણ apply કરી શકીએ, right? As all of you are aware of different types of queries, કેમ કે તમે ઓરેકલની અંદર આ વસ્તુ સ્ટડી કરી ગયા છો કે એની અંદર આપણે કેવી રીતે કન્સ્ટ્રેન્ટ્સ અપ્લાય કરીએ છીએ, કેવી રીતે વેર ક્લોઝ અપ્લાય કરીએ છીએ, રાઈટ? દેટ ઇઝ કોલ્ડ restrictions. For example, you can look for a monthly receipt during the last quarter for every product category. હરેક પ્રોડક્ટ કેટેગરી જે છે એનો લાસ્ટ ક્વાર્ટરની જ તમને રિસીટ છે એ જનરેટ કરવી છે, રાઈટ? તો ધ ડ્યુરેશન એન્ડ ડેટ એ આપણું એ રિસ્ટ્રિક્શન થઈ ગયું. હવે લેઆઉટની વાત કરીએ તો a layout can look like a table or a chart, or we can say the format in which you want your data, right? It may be in the form of diagram, it may be in the form of histogram, it may be in the form of pies, and many more formats are available. તમે એક્સેલની અંદર જો ચાર્ટ અલગ અલગ ટાઈપના ચાર્ટ જોયા હોય તો you will get a more clear idea about this. અલગ અલગ ટાઈપના ચાર્ટ છે એ કેવા હશે એ તમને આઈડિયા આવી જશે. Here one figure is shown. It shows a few example of layout for the receipts of query. See, અહીંયા હું તમને બતાવું છું. આ અલગ અલગ ફોર્મેટ છે, રાઈટ? તો આ ટાઈપના ફોર્મેટ તમે એક્સેલની અંદર જનરેટ કરેલા જોયા હશે. A reporting tool should be evaluated not only on the basis of comprehensive report layouts but also on the basis of flexible report delivery system. Report can be explicitly run by users or automatically and regularly sent to the registered end users. આ જે રિપોર્ટિંગ છે એના માટે ટૂલ્સ હોય, રાઈટ? રિપોર્ટિંગ ટૂલ્સ, it should be evaluated not only on the basis of comprehensive report layout. આપણે જે લેઆઉટ ફિક્સ કરીએ છીએ એના બેઝિસ ઉપર જ રિપોર્ટ જનરેટ થાય એવું જરૂરી નથી. ઇટ કેન બી ફ્લેક્સિબલ, રાઈટ? તમે જે રિપોર્ટ જનરેટ કરાવો છો એ ફ્લેક્સિબલ પણ થઈ શકે એઝ પર ધ યુઝર્સ રિક્વાયરમેન્ટ. જે યુઝરની રિક્વાયરમેન્ટ છે એના અકોર્ડિંગ એનું જે ડિઝાઇન છે એને આપણે ફ્લેક્સિબલ કરતા હોઈએ છીએ. A report can be explicitly run by users or automatically and regularly sent to registered end users. આ જે રિપોર્ટ છે એને યુઝર્સ એક્સપ્લિસિટલી રન કરાવી શકે, એટલે કે જ્યારે એને જરૂર હોય ત્યારે, રાઈટ? whenever the user want they can generate a report. બીજું જોઈએ તો it can be automatically generated on regular intervals. પોતાની જાતે પણ જનરેટ થતા હોય જેમાં આપણે શેડ્યુલરનો યુઝ કરી શકીએ, રાઈટ? અને જે રજિસ્ટર્ડ યુઝર્સ હશે, જે રજિસ્ટર્ડ એન્ડ યુઝર્સ એટલે કે બિઝનેસ એનાલિસ્ટ છે એને એન્ડ યુઝર્સ કહી શકીએ, કે જે રિપોર્ટ્સને યુઝ કરતા હોય. દેટ પીપલ આર નોન એઝ એન્ડ યુઝર્સ. એને રેગ્યુલર બેઝિસ ઉપર આ જે રિપોર્ટ્સ છે એ વાયા ઈમેલ મળી જતા હોય છે. મેં તમને એક્ઝામ્પલ આપેલું છે, લાઈક બેંક સ્ટેટમેન્ટ. વી ગેટ બેંક સ્ટેટમેન્ટ at regular intervals via emails, right? Keep in mind that reports existed long before data warehouse system came to be. Reports have always been the main tool used by managers for evaluating and planning tasks since the invention of databases. See, આપણે end users ને database provide કરીએ તો they would not be able to understand that databases, right?
જો એની અંદરથી રિપોર્ટ્સ જનરેટ ન થતા હોય તો જે આખો ડેટાબેઝ છે એ યુઝલેસ થઈ જશે, કેમ કે એન્ડ યુઝર્સ જે છે એ દે આર ઓનલી એબલ ટુ અન્ડરસ્ટેન્ડ ધ સિચ્યુએશન, અન્ડરસ્ટેન્ડ ધી ડેટા ફ્રોમ ધી રિપોર્ટ્સ ઓનલી. રિપોર્ટ્સની અંદરથી જ they can take a tactical decision related to business, right? However, adding data warehouses to the mix is beneficial to report for two main reasons. Number one is they take advantage of reliable and correct results because the data summed up in report is consistent and integrated. કન્સિસ્ટન્ટ એટલે પણ આપણે કન્સેપ્ટ જોયેલો છે. કન્સિસ્ટન્ટ મીન્સ એક ધારો, એક સરખો, રાઈટ? હિયર રિપોર્ટ કેન પ્રોવાઈડ કન્સિસ્ટન્ટ ડેટા એઝ વેલ એઝ ઇટ પ્રોવાઈડ ઇન્ટિગ્રેટેડ ડેટા. ઇન્ટિગ્રેટેડ એટલે તમને ખ્યાલ છે કે આપણી પાસે ડેટા વેરહાઉસની અંદર જે ડેટા આવે છે that data always comes from lots of data sources, right? તો ઇન્ટિગ્રેશન, ડેટાનું ઇન્ટિગ્રેશન થવું જરૂરી છે. Then only the report generated from that data could be useful. In addition, data warehouse expedite the reporting process because the architectural separation between transaction processing and analysis significantly improves performance. અહીંયા આપણને ખ્યાલ છે કે જે આર્કિટેક્ચરલ સેપરેશન છે, ટ્રાન્ઝેક્શન પ્રોસેસિંગ અને એનાલિસિસ સિગ્નિફિકન્ટલી ઇમ્પ્રૂવ્સ પરફોર્મન્સ. આ જે બે વચ્ચેનું જે સેપરેશન છે દેટ ઓલ્સો ડન થ્રુ ડેટા વેરહાઉસ, રાઈટ? અને એના ઉપર રિપોર્ટિંગ પ્રોસેસ અપ્લાય કરવાથી જ આ બે વસ્તુ જે છે એને સેપરેટ કરી શકાય છે. નાવ યુ કેન સી ધ ડિફરન્ટ લેઆઉટ ઓફ રિપોર્ટ્સ ઓન ધ સ્ક્રીન. પેલું આપણને ટેબલ ફોર્મેટ આપેલું છે, રાઈટ? અને as I told you that pivoting table that you can judge through row header as well as corresponding column header, right? October 2008 the selling of clothes. તો આ બેને તમે આ બે એટ્રીબ્યુટ છે ને મેચ કરશો ત્યારે જ તમને આ જે ફિગર અહીંયા આપેલો છે એ સમજી શકાય, રાઈટ? સિમિલરલી પરફ્યુમ્સ ઇન સપ્ટેમ્બર 2008 તો અહીંયા 35 આપ્યું છે. જસ્ટ હાઇડ ધી રો હેડર. જો તમે રો હેડર છે એને હાઇડ કરી દેશો અને ઇફ યુ આર ઓબ્ઝર્વિંગ ઓનલી ધી કોલમ હેડર then you will not be able to understand the given figure કે આ ફિગર છે એ શું બતાવે છે, રાઈટ? તો બંને એટ્રીબ્યુટ મેચ કરીને પર્ટિક્યુલર સેલનો ડેટા છે એને સમજી શકાય છે. ધીસ ઇઝ ધ ફોર્મેટ, રિપોર્ટ ફોર્મેટ. સેકન્ડ અહીંયા તમને ગ્રાફ આપેલું છે, રાઈટ? ગ્રાફ ફોર્મેટ છે આવી રીતે પણ રિપોર્ટ છે જનરેટ થઈ શકે, જ્યાં તમને હોરિઝોન્ટલ અને વર્ટિકલ જે એક્સિસ છે એના ઉપર ડિફરન્ટ વેલ્યુઝ આપેલી છે એઝ વેલ એઝ લીજેન્ડ ઇઝ ઓલ્સો પ્રોવાઇડેડ ઓવર હિયર, રાઈટ? કે આનો મિનિંગ છે ક્લોથ્સ છે, દેન ટ્રાયંગલ ઇઝ યુઝ ફોર ફૂડ, then diamond shape is used for furniture, then for perfumes you can see the different shape, right? Different shapes are used for different products. Year is mentioned on X bar and the number of products is mentioned on Y bar. Y means vertical bar. One more report format is shown on the screen. This is pie chart. Pie chart બહુ ઇઝી છે, બધાને આવડતો હશે, રાઈટ? ત્યાં પર્સન્ટેજનો આપણે યુઝ કરીએ છીએ. સી હિયર અગેન લીજેન્ડ ઇઝ શોન. લીજેન્ડ તમને આપેલું છે. બ્લેક પોર્શન ઇઝ યુઝ ફોર ક્લોથ્સ, દેન ગ્રે, લાઇટ ગ્રે ઇઝ યુઝ ફોર ફૂડ, દેન ડાર્ક ગ્રે ઇઝ ફોર ફર્નિચર. તો અહીંયા પર્સન્ટેજમાં તમે રેશિયો છે એ અલગ અલગ વસ્તુ માટે જોઈ શકો છો ઓન યરલી બેઝિસ or we can say on monthly basis. October 8, September 8, August 8, August, September and October. એક આખા ક્વાર્ટરનો ડેટા જે છે એ અહીંયા આપેલું છે. ચલો હવે લાસ્ટ ટોપિક આવે છે આપણો ઇન્ટ્રોડક્શન ટુ ડેટા એનાલિસિસ. The exponentially increasing amount of data being generated each year make getting useful information from the data more and more critical. See, જે રીતે આપણે ઓનલાઈન બિઝનેસ
સ્પ્રેડ થતો જોઈ રહ્યા છીએ. એનાથી જે અમાઉન્ટ ઓફ ડેટાનું જે કલેક્શન છે એ પણ ખૂબ હ્યુજ છે. ઇટ ઇઝ ઇન્ક્રીઝિંગ ડે બાય ડે, રાઈટ. તો એમાંથી યુઝફુલ ઇન્ફોર્મેશન છે કલેક્ટ કરવી, to gather useful information from that much data is become critical day by day. The information frequently is stored in a data warehouse, a repository of data gathered from various sources, including corporate databases, summarize information from internal system, and data from external sources. આપણને ખ્યાલ છે કે ડેટા વેરહાઉસની અંદર ઇન્ફોર્મેશન છે ફ્રીક્વન્ટલી ચેન્જ થતી હોય છે, રાઈટ. એનો જે રિપોઝિટરી છે એટલે કે સ્ટોરેજ છે એની અંદરથી અલગ અલગ જગ્યાએથી વેરિયસ સોર્સિસમાંથી આપણે ડેટાને ગેધર કરીએ છીએ. ક્યાંથી આ ડેટા આવે છે? તો ડિફરન્ટ સોર્સિસની અંદર આપણે વી કેન ઇન્ક્લુડ એક્સટર્નલ સોર્સિસ, દેન સેકન્ડ સમરાઇઝ ઇન્ફોર્મેશન ફ્રોમ ઇન્ટરનલ સિસ્ટમ, ઇન્ટરનલી જે સિસ્ટમ યુઝ થાય છે એની અંદરથી આવેલો ડેટા, એન્ડ ઇટ ઓલ્સો ઇન્ક્લુડ્સ કોર્પોરેટ ડેટાબેઝીસ, રાઈટ. આ બધા અલગ અલગ સોર્સિસ છે ફ્રોમ વેર data comes into the data warehouse. Analysis of the data includes simple query and reporting, statistical analysis, more complex multidimensional analysis, and data mining. આપણે આ વસ્તુ જોઈ ગયા છે કે એનાલિસિસ છે એ શું છે. તો એ સિમ્પલ ક્વેરીને પણ ઇન્ક્લુડ કરે છે. દેન રિપોર્ટિંગ ઇઝ અ પાર્ટ ઓફ સિમ્પલ એનાલિસિસ, રાઈટ. દેન સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ ઇઝ અ પાર્ટ ઓફ again analysis process, and some more complex multi-dimensional queries to do on this data, and data mining. These all are included, or we can say these all are a part of analysis process. Data analysis and data mining are a subset of business intelligence. See, આપણે BI એના જો બે પાર્ટીશન કરીએ તો મેઇનલી આ બે પાર્ટની અંદર ડિવાઈડ થાય છે. નંબર 1 ઇઝ ડેટા એનાલિસિસ and second is data mining. Jointly they all are known as business intelligence. અને જો BI ને આપણે સેપરેટ કરીએ તો data analysis and data mining, which also incorporates data warehousing, data management system, and OLAP એટલે કે online analytical processing. Further આપણે એનું ક્લાસિફિકેશન કરીએ તો it can be classified into incorporate data warehousing, એક વેરહાઉસ લઈ શકીએ. દેન સેકન્ડ ઇઝ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ, જેમાં આપણે DBMS જેને કહીએ છીએ એને આપણે ઇન્ક્લુડ કરવી પડે છે. એન્ડ ધ થર્ડ વન ઇઝ OLAP. આ ત્રણેય જે છે એ BIના પાર્ટ છે. ડેટા એનાલિસિસ ઇઝ concerned with a variety of different tools and methods that have been developed to query existing data, to discover exceptions, and verify hypothesis. Hypothesis એટલે આપણે મેથ્સની અંદર થિયોરી શીખી ગયા છીએ, થિયોરમ્સ શીખી ગયા છીએ કે જેના બેઝિસ ઉપર આપણે કંઈક ફેક્ટ ફાઇન્ડિંગ કરી શકીએ, રાઈટ. તો અહીંયા ડેટા એનાલિસિસ જે છે એ આ અલગ અલગ જે ટૂલ્સના આપણે નામ લીધા, લાઈક વેરહાઉસિંગ છે, મેનેજમેન્ટ સિસ્ટમ છે, ડેટા માઇનિંગ છે, એનાલિટિકલ ટૂલ છે, એનાથી આપણે એક્ઝિસ્ટિંગ જે ડેટા છે, આપણી પાસે જે ડેટા અવેલેબલ છે એની અંદરથી નોલેજ ડિસ્કવર કરી શકીએ, રાઈટ. અને આવા હાઇપોથેસિસ પણ આપણે વેરીફાઈ કરી શકીએ, એટલે કે એને ચેક કરી શકીએ. સો ધીઝ આર ધ મેઇન પર્પઝ ઓફ ડેટા એનાલિટિકલ ટૂલ, રાઈટ. હવે જોઈએ ક્વેરીઝ એન્ડ રિપોર્ટ્સ. A query is a simple question put to a database management system, which then generates a subset of data in response. આપણી પાસે જે ડેટાબેઝ અવેલેબલ હોય એના ઉપર આપણે જો ક્વેરી પરફોર્મ કરીએ, રાઈટ, ક્વેરી પરફોર્મ કરીએ તો એ જે ડેટા છે એની અંદરથી રિસ્પોન્સના ફોર્મેટમાં આપણને ડેટાનો સબસેટ પ્રોવાઈડ કરશે. સબસેટ એટલે તમને આઈડિયા હશે જ કે નોટ હોલ, આખે આખું નહીં, બટ પાર્ટ ઓફ અવેલેબલ ડેટા,
થોડુંક કન્ટેન્ટ રિસ્પોન્સના ફોર્મેટમાં થોડુંક કન્ટેન્ટ આપણને ટેબલની અંદરથી સર્ચ કરીને રિટર્ન કરશે. ક્વેરીઝ કેન બી બેઝિક or extremely complex, encompassing information from a number of data sources or even a number of databases stored within dissimilar programs, right? અહીંયા ક્વેરી કઈ ટાઈપની હોઈ શકે? તો ઇટ કેન બી બેઝિક ક્વેરી. બેઝિક એટલે સિમ્પલ સિંગલ લાઇનની ક્વેરી. Then it can be extremely complex, એટલે કે કોમ્પ્લેક્સ ક્વેરી પણ હોઈ શકે કે જ્યાં આપણે જોઇન્ટ્સ યુઝ કરીએ છીએ. ઇટ કેન બી મોર કોમ્પ્લેક્સ, એટલે કે કેવી રીતે મોર કોમ્પ્લેક્સ? એટલે કે અલગ અલગ ડેટા સોર્સિસની અંદરથી ડેટાને કલેક્ટ કરે, રાઈટ? ઇવન અ નંબર ઓફ ડેટાબેઝીસ સ્ટોર્ડ વિધિન ડિસિમિલર પ્રોગ્રામ્સ, અલગ અલગ જગ્યાએ સ્ટોર થયેલા અલગ અલગ ડેટાબેઝીસની અંદરથી પણ ક્વેરી થ્રુ ડેટાને ફેચ કરી શકાય. A well-written query can exact a precise piece of information, right? પરફેક્ટ ક્વેરી આપણે કોને કહી શકીએ? વેલ રિટન ક્વેરી કોને કહી શકીએ? કે જેનાથી આપણને પ્રિસાઇઝ ડેટા છે, પ્રિસાઇઝ ઇન્ફોર્મેશન મળતી હોય. દેટ ઇઝ કોલ્ડ વેલ રિટન ક્વેરી. A sloppy one may produce huge quantities of worthless or even misleading data. જે ક્વેરી વેલ રિટન ન હોય, એટલે કે પ્રોપરલી લખાયેલી ન હોય, એ ક્વેરી કહેવાય સ્લોપી ક્વેરી. સ્લોપી ક્વેરી એના થ્રુ આપણને જે આઉટપુટ મળે છે એ વર્થલેસ અને મિસલીડિંગ હોય છે, એટલે કે જેનાથી આપણને કોઈ જ આઈડિયા આવતો નથી, ફ્યુચર પ્રિડિક્ટ કરી શકાતું નથી, રાઈટ? એન્ડ ઇટ પ્રોડ્યુસ હ્યુજ ક્વોન્ટિટી ઓફ ડેટા, મિનિંગલેસ ઘણો બધો ડેટા છે એ જનરેટ કરી દે. દેટ ઇઝ કોલ્ડ સ્લોપી ક્વેરી. Queries are often written in structured query language, SQL, a product independent command set developed to allow a cross-platform access to relational database. SQL છે એને તમે ગમે તે રિલેશનલ ડેટાબેઝ સાથે યુઝ કરાવી શકો. ઇટ ઇઝ અ ક્રોસ પ્લેટફોર્મ એક્સેસ ટુ રિલેશનલ ડેટાબેઝીસ. એવી કોમન લેંગ્વેજ છે કે જેના થ્રુ આપણે ડેટાબેઝની અંદરથી ડેટાને ફેચ કરાવી શકીએ. Queries may be saved and reused to generate reports such as monthly sales summaries through automatic process or simply to assist users in finding what they need. આપણે જે ક્વેરીઝ જનરેટ કરીએ છીએ, ક્રિએટ કરીએ છીએ, that you can use for future use also. જેનાથી આપણે શું કરાવી શકીએ કે જે કોમન ડેટા છે, આપણે મંથલી રિક્વાયરમેન્ટ હોય એના ઉપર સેમ ક્વેરી તમે ફાયર કરી શકો, એક્ઝિક્યુટ કરી શકો, રાઈટ? Some products build dictionaries of queries that allow user to bypass knowledge of both database structure and SQL by presenting a drag and drop query building interface. હવે કોઈ એવા એડવાન્સ ટૂલ્સ પણ છે જ જેને આપણે ડિક્શનરીઝ કહી શકીએ છીએ. આપણને આખી ડિક્શનરી પ્રોવાઈડ કરે છે કે જેની અંદરથી તમે કોમન વેમાં જે ક્વેરીઝ યુઝ કરતા હોય, કોમનલી જે ક્વેરીઝ યુઝ કરતા હોય એનું પ્રી ડિફાઇન્ડ સ્ટ્રક્ચર, પ્રી ડિફાઇન્ડ ક્વેરીઝ જે છે એ અવેલેબલ હોય, રાઈટ? જેને તમે ડ્રેગ અને ડ્રોપ કરીને તમને એક ક્વેરી બિલ્ડિંગ માટેનું ઇન્ટરફેસ પ્રોવાઈડ કરે, જેની અંદર તમે ડ્રેગ અને ડ્રોપ કરી અને યુ કેન ક્રિએટ યોર ઓન ક્વેરી, રાઈટ? Query results may be aggregated, sorted, summarized in many ways. જે ક્વેરીનું રિઝલ્ટ જનરેટ થતું હોય કયા ટાઈપનું હોઈ શકે? તો ઇટ મે બી એગ્રીગેટેડ. એગ્રીગેટેડ એટલે તમને ખ્યાલ છે કે સમ ઓફ અધર કોલમ્સ, આગળની જે કોલમ્સ છે એનું તમને સમેશન કરીને મળી જતું હોય, રાઈટ? એવરેજ ફાઇન્ડ થઈને મળતી હોય એને આપણે એગ્રીગેશન કહીએ છીએ. દેન શોર્ટેડ એટલે ઓર્ડર વાઇઝ કોઈ પણ સિક્વન્સ એની પ્રોપરલી અરેન્જ થઈ હોય, દેટ ઇઝ કોલ્ડ sorted. And then summarized in many ways. Summarize એટલે ટુ ઓર મોર કોલમ્સના બેઝિસ ઉપર એનું કેલ્ક્યુલેશન થઈ અને ફાઇનલ રિઝલ્ટ જે જનરેટ થતું હોય દેટ ઇઝ કોલ્ડ સમરાઇઝ રિઝલ્ટ. અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે. ફોર એક્ઝામ્પલ, SAP બિઝનેસ ઓબ્જેક્ટ યુનિટ ઓફર અ નંબર ઓફ built-in business formulas for queries. The presentation of the data retrieved by the query is the task of the report.
રિપોર્ટની અંદર જનરલી જે આપણને ડેટા દેખાય છે એ ક્વેરી થ્રુ રિટ્રીવ કરેલો ડેટા હોય છે. Presentation may encompasses tabular or spreadsheet formatted information, graphics, cross tabulation or any combination of these forms. એ આપણે ડિસ્કસ કરી ગયા કે જે રિઝલ્ટ જનરેટ થાય એનું પ્રેઝન્ટેશન કયા ફોર્મેટમાં હોઈ શકે. તો it may be in the form of spreadsheet, it may be in the form of graphics, it may be in the form of cross tabulations or any combination of this all format, right? Um, A rudimentary reporting of products might simply show the result in a comprehensible fashion. More elegant output is usually advanced enough to be suitable for inclusion in a glossy annual report. Some products can run queries on a schedule basis and configure these queries to distribute the resulting report to designated users through email. આ જે ક્વેરીઝ છે એને પેપર ઉપર ગ્લોસી મટીરિયલ પર પણ પ્રિન્ટ થઈ અને જેટલા એના યુઝર્સ છે એને હાર્ડ કોપી ઓર ઇન ધ ફોર્મ ઓફ ઈમેલ ડિસ્ટ્રીબ્યુટ થતી હોય છે, રાઈટ? રિપોર્ટિંગ પ્રોડક્ટ્સ routinely produce HTML output and are often accessible through a user's web browser. જે આ ટાઈપના રિપોર્ટ્સ છે એ HTML આઉટપુટ જનરેટ કરતા હોય છે અને જનરલી યુઝર્સના વેબ બ્રાઉઝર ઉપર કોઈ પણ બ્રાઉઝર ઉપર HTML ફોર્મેટની અંદર અવેલેબલ હોય છે. Managed query environment. The term managed query environment has been adopted by the industry to describe a query and reporting package that allow IT control over users, access to data and application facilities in accordance with each user's level of expertise and business needs. Environment term is a self-explanatory term, right? તમને લોકોને environment એટલે ખબર જ છે કે લાઈક આ આપણે જે સ્ક્રીન પર જોઈએ છે that is called word environment કે જેની અંદર તમે ડોક્યુમેન્ટ છે એનું મોડિફિકેશન કરી શકો, ફોર્મેટિંગ્સ કરી શકો, right? Similarly, manage query environment which provide us proper editor for updating our query, changing our query, right? કે જે business purpose થી useful હોય. For example, in some organization, IT may build a set of queries and report structure and require that employee use only the IT created structure. IT people જે પણ structure create કરી દે, just end users એની અંદર data fill up કરે અને જે structure predefined હોય, જે IT people એ predefined structure આપેલું હોય એ formatની અંદર એને output મળે. In other organization and perhaps within other areas of the same organization, employees are permitted to define their own queries and create custom reports also. As per the requirement, customer can create their own designs also. IT people જે design કરીને આપે છે એને આપણે કહી શકીએ like template, right? Template format. અને એ સિવાયની અમુક ઓર્ગેનાઇઝેશન છે એને એવી ફેસિલિટી જોતી હોય છે કે જે પોતાના કસ્ટમ રિપોર્ટ્સ જનરેટ કરી શકે. They can be able to create their own designing of report. તો એવી પણ આપણને અહીંયા query environment provide થાય છે. A managed report environment is a type of managed query environment. It is a report design, generation and processing environment that permit the centralized control of reporting. OLAP last રહી ગયું છે આ. The most popular technology in data analysis is OLAP. OLAP serves organized data into multi-dimensional hierarchies called cubes for high-speed data analysis. OLAP શું છે? જે આપણે ઓરેકલની અંદર તમને રોલ અપ અને ક્યુબનો કન્સેપ્ટ યાદ હોય તો સેમ કન્સેપ્ટ અહીંયા આપણને આપેલો છે કે OLAP થ્રુ ડેટા છે એને મલ્ટી ડાયમેન્શનલ હાયરાર્ચિકલ ફોર્મેટની અંદર ઓર્ગનાઇઝ કરવામાં આવે છે, રાઈટ? વિચ ઇઝ કોલ્ડ ક્યુબ, કે જેનાથી હાઈ સ્પીડ ડેટાનું એનાલિસિસ પોસિબલ છે. High speed data is possible on this type of format, right? The data which is organized in multi-dimensional hierarchical format. Data mining algorithms scan databases to uncover relationship and patterns.
The advanced tool, or we can say part of BI, is called data mining. Data mining is nothing but it is they are different types of algorithms which can scan the databases, right? It scans the databases and uncover or find the relationship and pattern between available data. OLAP and data mining are complementary, with OLAP providing top-down data analysis and data mining offering bottom-up discovery. OLAP is the activity of interactively analyzing business transaction data stored in the dimensional data warehouse to make main purpose is to make tactical and strategic business decisions, right? Typical people who do OLAP work are business analysts, business managers and executives. તમે જનરલી જોશો તો એન્ડ યુઝર્સ છે આ કોમન હશે, રાઈટ? એ ઓએલએપી હોય કે ડેટા માઇનિંગ હોય એના માટેના જે એન્ડ યુઝર્સ છે તો એ આ જ પીપલ હશે. Typical functionality in OLAP includes aggregation, drilling down and slicing and dicing. આપણે ડિસ્કસ કરેલું છે OLAP variants એના MOLAP, ROLAP and one more is HOLAP, means hybrid OLAP, which is a combination of relational OLAP and multi-dimensional OLAP, right? તો અહીંયા આપણું જે ચેપ્ટર છે એ પૂરું થાય છે. નેક્સ્ટ સેશનની અંદર આપણે એક પ્રેક્ટિકલ જે છે હું તમને બતાવી દઈશ. થેન્ક યુ. સી યુ ઇન ધ નેક્સ્ટ સેશન.